વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું એકદમ બજાર જેવી પાવભાજી। એને આપણે ઘરે જ બનાવવાની છે, તો એવો જ ટેસ્ટ લાવવા માટે આપણે અહીંયા 2 બટેકા લીધા છે, એક મોટું રીંગણ લઈ લીધું છે, આ પત્તાકોબી છે, અને આ વટાણા છે, આ ફ્લાવર છે, આ દૂધી છે, અને આ બીટ છે। તો આ બીટનો કલર આપણે જેવી બજારમાં મળે છે કલર લાવવા માટે આપણે બીટ ઉમેરશું, અને આ એક ડુંગળી લીધી છે, અને આ બધું આપણે બાફી લઈશું કુકરમાં। અને વટાણા આપણે સાઈડમાં એટલે એની સાથે બાફીએ તો એ એકદમ લોંદા જેવા થઈ જાય છે, તો આપણે એને બહાર જ એકદમ તપેલીમાં બાફી લઈશું। એટલે વટાણાને સાઈડ ઉપર આપણે એમને કુકરમાં નહીં પણ બહાર જ બાફી લઈશું। તો હવે કુકર લઈ અને આ બધું કુકરમાં ઉમેરી દઈશું। બધું એકસાથે આપણે બાફી લેવાનું છે। આ બધું મેં ધોઈને પછી જ સમારેલું છે, એટલે કે સુધારેલું। બાફવામાં આપણે મીઠું નાખશું, એટલે સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું, અને શાક બફાય એટલું જ આપણે અહીંયા પાણી ઉમેરશું। કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે 3 સીટી લઈ લેશું, અથવા તો આપણે શાક સરસ બફાય ત્યાં સુધી આપણે બાફી લેવાનું। આપણે જે વટાણા રાખેલા એ આપણે એમને તપેલીમાં જ બાફશું, એટલે કુકરમાં બાફીએ તો એ એકદમ ફાટી જાય છે અને લોંદા જેવા થઈ જાય છે। તો આપણે અહીંયા બહાર જ બાફી લેશું એને, અને સાઈડ ઉપર આપણે કુકર પણ બાફવા મૂકી દીધું છે, તો આપણે એની 3 સીટી લઈ લેશું। અહીંયા આપણે આ ભાજીના વઘાર માટે 2 ટમેટા સુધા લીધા છે, 1 લસણનો ગાંઠિયો છે, અને 1 ઇંચ આદુના ટુકડા કરી લીધા છે। એને આપણે મિક્સરની અંદર પ્યુરી બનાવી લેશું, અને આને પણ મિક્સરની અંદર દરદરી આપણે પીસી લેશું। અને આ કેપ્સિકમ છે એને આપણે ઝીણું ઝીણું સુધાર લેશું, એ પણ વઘાર માટે જ છે। આપણા કુકરમાં 3 સીટી થઈ ગઈ છે, ને હવે આપણે ખોલીને જોઈ લેશું। એની જાતે જ હવા પૂરી થઈ ગઈ છે, ને હવે આપણે ખોલીને જોઈ લેશું। આપણું શાકભાજી એકદમ સરસ ચડી ગયું છે। અહીંયા મને એવું લાગે છે કે થોડુંક પાણી વધારે છે, તો થોડુંક પાણી અહીંયા આપણે કાઢી લેશું। જરૂર પડશે તો આ જ પાણીનો આપણે ઉપયોગ કરશું। તો હવે આપણે પાવભાજી મેસર લેશું અને શાકભાજીને બધું એક સરસ મિક્સ કરી લેશું આમાં। તમે ક્યારેય પણ બાફતા હોય ને પાણી વધારે થઈ ગયું હોય તો એ પાણી કાઢી લેવાનું આપણે। પાવભાજી મેસરથી આપણે એકદમ મેશ કરી લેવાનું છે આ બધું। તો આ બધું મેશ કરી લેશું એકદમ। આપણે ગેસ ઉપર એક લોખંડની કઢાઈ તપવા મૂકી છે, તો બજારે આપણે પાવભાજી ખાવા જાય ત્યાં લોખંડના તવામાં જ પાવભાજી બનાવતા હોય, તો એવડો મોટો તો આપણા ઘરે તવો ન હોય, એટલે એટલા માટે મેં અહીંયા લોખંડની કઢાઈ લીધી છે, અને 2 ચમચા મોટા તેલ મૂક્યું છે તપવા, અને આપણે ઘરનું જ માખણ લેશું। અહીંયા આપણે ઘરનું જ માખણ લીધેલું છે, એ પણ અહીંયા વઘારમાં ઉમેરી દઈશું। જે આપણે મિક્સરમાં આપણે ડુંગળી દરદરી પીસી લીધી હતી એ અહીંયા આપણે પહેલાં ઉમેરી દઈશું। એને સરસ આપણે તેલમાં સાતડી લેશું। ડુંગળી આપણી થોડીક થઈ જાય એટલે અહીંયા આપણે જે કેપ્સિકમ લીધેલું એ અહીંયા ઉમેરી દઈશું। ડુંગળી સાથે જ આપણે કેપ્સિકમને સોતરી લેશું। ડુંગળી અને કેપ્સિકમ એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સોતરવાનું છે। અહીંયા આપણું ડુંગળી અને કેપ્સિકમ એકદમ સોફ્ટ થઈ ગયું છે, તો આપણે અહીંયા ટમેટા, લસણ
અને આદુની પેસ્ટ ઉમેરી દઈશું. એને પણ સરસ મિક્સ કરી લઈશું આપણે. અહીંયા આપણે આ જે બજારનો જ મસાલો લીધેલો છે પાવભાજીનો, એ 2 ચમચી એનો ગરમ મસાલો છે પાવભાજીનો, એ આપણે અહીંયા ઉમેરી દઈશું. આ આપણું લાલ મરચું છે એને 2 ચમચી અહીંયા ઉમેરી દઈશું. એ કાશ્મીરી મરચું છે, એ જરા પણ તીખું નહીં થાય, એનો કલર સરસ આવશે. અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું. 1 ચમચી જેટલી આપણે ધાણા જીરું ઉમેરશું. બધું સરસ મિક્સ કરી લઈશું. અહીંયા આપણે બાફવામાં મીઠું નાખેલું એટલે અહીંયા જે ગ્રેવી બનાવીએ છીએ તો ગ્રેવી પૂરતું જ આપણે મીઠું અહીંયા સ્વાદ પૂરતું જ મીઠું નાખશું. એને પણ આપણે બધું મિક્સ કરી લઈશું. આ મસાલાને આપણે એકદમ સોતરી લેવાનું છે. આપણો મસાલો એકદમ સરસ સોતરાય છે અને કેટલી મસ્ત ખુશ્બુ આવે છે. આપણો મસાલો એકદમ સોતરાઈ ગયો છે અને તેલ પણ એકદમ છૂટું પડી ગયું. તો જે આપણે ભાજી બાફેલી અહીંયા આપણે ઉમેરી દઈશું. આપણે અલગથી જે વટાણા બાફેલા એ પણ અહીંયા ઉમેરી દઈશું ને બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. આપણે મીઠું ચાખી લેવાનું, કારણ કે બાફવામાં નાખ્યું હતું અને આપણે મસાલો સોતારવામાં પણ મીઠું નાખેલું, તો આપણે ચાખી લેવાનું કે કેટલું ઘટે છે અને બરાબર હોય તો નહીં નાખવાનું. આ બધું સરસ મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી પાવભાજી. લીલા ધાણા ઉપર ગાર્નિશ કરી દઈશું. ગેસ આપણે હવે બંધ કરી દઈશું. આપણે બજારમાં પાવભાજી ખાવા જઈએ છીએ ત્યારે આપણે બજારમાં પાવ આપે છે એકદમ શેકેલા આપે છે, તો આપણે અહીંયા પાવ શેકવા માટે આપણે બટર ઉમેરશું. અને મસાલાવાળું જોઈએ છે આપણા પાવ, તો એમાં આપણે પાવભાજીનો અહીંયા મસાલો ઉમેરશું. એટલે એમાં પાવભાજીનો થોડો ફ્લેવર આવી જાય. અને થોડાક લીલા ધાણા આપણે અહીંયા ઉમેરી દઈશું. અહીંયા આપણે બજારની જેમ જ આપણે સ્વાદ લેવો છે, તો બજારમાં આપણે પાવ વચ્ચેથી આવી રીતે કટ કરેલા હોય ને આપણે આમ શેકી લઈશું. બંને સાઈડ આપણે શેકી લઈશું અને બીજી સાઈડ પણ આપણે ફેરવી લઈશું. હવે આ સાઈડ પણ આપણે પાછું ફેરવી લઈશું. શેકાઈ ગયા પાવ. આવ્યો છે ને આપણો બજાર જેવો પાવભાજીનો કલર. તો આપણી પાવભાજી તૈયાર છે. એમાં આપણે વચ્ચે બટર રાખી દઈશું. મને કમેન્ટ આવેલી સુનિલભાઈ ચૌહાણની કે પાવભાજી બનાવજો, તો આપણે આજે પાવભાજી બનાવેલ છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.